દ્વારા હોળીના ઉત્સવની ઉજવણી કરવા માટેનો એક કાર્યક્રમ આયોજિત કર્યો છે અને એની થીમ છે કે દરેક કન્ટ્રીબ્યુટર્સની હેન્ડ્સની પ્રિન્ટ આપણે કેનવાસ ઉપર લઈએ છીએ અને એના દ્વારા આખું SPCEનું ડેવલપમેન્ટ કઈ રીતે થયું છે અને થવાનું છે એની એક થીમ ઉપર કાર્યક્રમ આયોજિત કર્યો છે. આજે કોઈપણ કોર્પોરેટ સેક્ટર હોય, કોઈપણ ઓર્ગેનાઇઝેશન હોય તો એના ડેવલપમેન્ટની અંદર દરેક એમ્પ્લોઈઝનું કન્ટ્રીબ્યુશન હોતું હોય છે અને આ થીમ ઉપર જ્યારે સાંકળચંદ પટેલ કોલેજ ઓફ એન્જિનિયરિંગ એ હોળી ઉત્સવ ઉજવી રહી છે તો હું આ થીમને ખૂબ આવકારું છું, એપ્રિશિએટ કરું છું અને હોળીના તહેવારની આપણે સૌ સાથે મળી અને ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરીએ એ બદલ હું હોળીના પર્વ નિમિત્તે આપ સૌને શુભેચ્છા પાઠવું છું.